જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 3 આપો અને લો ભણી રહ્યા છીએ। તેમાં આપણે બાળ મિત્રો પાના નંબર 32 સુધી ભણી ગયા છીએ। આજે આપણે પાના નંબર 33ની શરૂઆત કરવાની છે, તો બધા બાળ મિત્રો મારી સાથે પાના નંબર 33 કાઢશે। તેમાં કહ્યું છે, સરવાળો સહેલો બન્યો। અનિશાએ 37 રૂપિયાના સફરજન ખરીદ્યા। રાજાએ 21 રૂપિયાના કેળા ખરીદ્યા। ફળ વેચનાર સ્ત્રીએ કહ્યું, 37 એટલે 30 ને 7 છે, 21 એટલે 20 ને 1 છે, તેથી 37 અને 21 મળીને 58 થાય છે। પહેલાં 2 હું કરી શકું। તેણે 37 અને 21નો સરવાળો આટલો ઝડપી કેવી રીતે કર્યો હશે? ચાલો આપણે પણ પ્રયત્ન કરીએ। આ સરવાળા જુઓ, એમાં જો અહીંયા 26 આપે છે ને બાળ મિત્રો, આ 26 છે તો 20 ને 6 લખ્યા છે, પછી આ 43 છે તો અહીંયા 40 ને 3 લખ્યા છે, પછી 20 ને 40 બંને સાથે લઈ લીધા અને આ 6 અને 3 બંને સાથે લઈ લીધા, એટલે 20 ને 40 એટલે 60 થશે, અહીંયા 60 થશે અને 6 અને 3 9 થશે। પછી એ બંનેનો સરવાળો કરવાનો એટલે 69 આવી જાય। 26ના આપણે 20 ને 6 અને 43ના 40 ને 3 ભાગ પાડીએ છીએ, પછી સરળ છે 40 અને 20નો અને 3 અને 6નો સરવાળો કરવાનો છે। અહીંયા બાળ મિત્રો હવે પાના નંબર આપણે 34 કાઢવાનો છે, તો બધા બાળ મિત્રો મારી સાથે પાના નંબર 34 કાઢશે। ચલો પાના નંબર 34, તેમાં કીધું છે, હવે કહો કે તમે અને બીજી રીતે કરી શકશો, કઈ રીતે એમ। તો જો અહીંયા આપ્યું છે આપણને 33 એટલે 30 ને 3, 56 એટલે 50 ને 6, પછી 30 અને 50 એનો સરવાળો 80 આપ્યો છે અને 3 અને 6 એટલે 9, તો 80 અને 9 એટલે 89। ત્યાર પછી કીધું છે, જુઓ અને તમે આ સરવાળા તે જ રીતે કરી શકશો। જો 37 આપ્યું છે બાળ મિત્રો, તો 37ના 2 ભાગ પાડ્યા, 30 વત્તા 7, અને 22ના પણ 2 ભાગ પાડ્યા, 20 વત્તા 2, તો હવે 30 ને 20 બંનેનો સરવાળો કરવાનો એટલે 50 આવશે, બરોબર છે। તો લખવાનું 50 વત્તા, અહીંયા લખવાનું છે 50 7 વત્તા 7 વત્તા 2 20, 50 વત્તા 9, 7 ને 2 9 થાય ને એટલે અહીંયા 9 આવશે, અને એ બંનેનો સરવાળો કરીએ એટલે 59 થશે। ચલો લખો બાળ મિત્રો, આ બોક્સમાં 50 લખવાના છે, અહીંયા 7 લખવાના છે, અહીંયા 2 લખવાના છે। 30 ને 20 50 એટલે એ બોક્સમાં 50 લખ્યા, પછી 7 લખ્યા, પછી 2 લખ્યા, પછી 7 ને 2 9 થયા, 50ના 50, 50 ને 9 59। ચલો લખ્યું બાળ મિત્રો। ત્યાર પછી 73 અને 24 આપ્યા છે, તો તેમાં આપણે 2 ભાગ પાડીશું, 70 ને 3 અને 20 ને 4। ચલો ભાગ પાડીએ, 70 ને 3, 20 ને 4, ચલો પાડ્યા ભાગ। ચલો લખો, પહેલા બોક્સમાં આવી રીતે 70 3 20 4, હવે 70 ને 20નો સરવાળો કેટલો થશે? તો 50 થશે, તો અહીંયા લખવાના 50, 3 ને 3 વત્તા 4, સિત્તેર ને 20 કેટલા થશે બાળ મિત્રો? 90 થશે, એટલે પહેલાં અહીંયા લખવાના છે 70, અહીંયા લખવાના 3, અહીંયા લખવાના 20 ને અહીંયા લખવાના 4, 70 ને 20 90, 3 અને 4 અહીંયા એમ આવશે।
પછી 90 ના 90 અહીંયા 3 ને 4 7 એટલે કુલ જવાબ આવશે 97। ચલો લખો બાળ મિત્રો। હવે કીધું છે કેરી અને મરચાની રમત। પાસા જોડીને ફેંકો અને બંને પાસાની સપાટી પર મળતા અંકોનો સરવાળો કરીને આગળ વધો। દરેક ખેલાડી માટે અલગ અલગ રંગના બટન લો। પાનાની કિનારી પર રમો। જો તમે કેરી પર પહોંચશો તો તમે આગળ પ્લસ વધી શકશો। જો તમે મરચા પર પગ મૂક્યો તો તમારે પાછળ માઇનસ જવું પડશે। જુઓ અને કોણ પહેલાં પહોંચે છે। તો આ મરચાની રમત જે આજુબાજુ આપ્યું છે ને એ છે, એ કંઈ કામનું નથી। ત્યાર પછી એના પછીનું છે પેજ નંબર 35। તો બધા બાળમિત્રો મારી સાથે પેજ નંબર 35 કાઢશે। તેમાં આપ્યું છે 56 + 21। તો બાળમિત્રો અહીંયા લખીશું આપણે 50 ને 6 56 થાય ને, 50 ને 6 56 અને 20 ને 1 21। હવે 50 ને 20 થશે 70 અને 5 6 ને 1 70, 6 ને 1 7 એટલે અહીંયા આવશે 77। ચલો લખો બાળ મિત્રો। 56 + 21 56 + 20 + 1 56 ને 1 57 અને 20। હવે બંને સરવાળો કરે એટલે 77। વાહ, આ રીતે પણ કરી શકીએ છીએ। હવે તમારા મગજમાં પગથિયા નક્કી રાખો। ખાનાઓમાં સીધા જવાબ લખી નાખો। જો સીધો જવાબ જ લખવાનો છે ખાનામાં। ત્યાં 30 ને 42 આપ્યા છે, તો 30 + 3 ને 40 + 2 30 ને 40 70 અને 3 ને 2 5 એટલે 75 જવાબ આવશે। તો પહેલા બોક્સમાં લખવાનું છે 75। ત્યાર પછી આ બાજુ 27 છે ને આ બાજુ 33 છે, તો 30 ને 3 ને 20 ને 7 તો 30 ને 3 30 ને 20 50 50 અને 7 ને 10 એટલે 60 આવશે અહીંયા। ચલો લખો 60। પછી 55 ને 25 તો 50 ને 5 ને 20 ને 5 તો 50 ને 5 50 ને 20 70 ને બીજા 5 ને 5 10 એટલે 80 આવશે ત્યાં। ચલો એના પછી 19 અને 61 તો 10 ને 60 70 70 ને 9 ને 1 10 થાય પાછા એટલે 80 આવશે। ત્યાર પછી 34 ને 63 30 ને 60 90 ને 4 ને 3 7 એટલે 97 આવશે। ચલો લખો બાળ મિત્રો। ત્યાર પછી 67 + 25 તો 60 ને 7 ને 20 ને 5 60 ને 20 80 80 ને 7 ને 5 કેટલા થાય? 7 ને 5 12 એટલે 80 90 90 ને 2 92 આવશે અહીંયા। ત્યાર પછી આ બાજુ છે 48 + 42 તો 40 ને 40 80 અને 8 ને 2 10 એટલે 90 આવશે અહીંયા। ત્યાર પછી 53 + 64 તો એનો આપણે સરવાળો કરીશું એટલે 117 આવશે। 72 + 56 એનો સરવાળો કરીશું બાળ મિત્રો તો 128 આવશે। ચલો બાળ મિત્રો, અહીંયા આપણે પાના નંબર 35 સુધી ભણી ગયા। હવે પછીના વિડીયોમાં આપણે પાના નંબર 36 થી શરૂઆત કરીશું। જય શ્રી કૃષ્ણ।